All right, welcome back. We are celebrating our monthly call for Bapashri's birthday today, and today's Sud Pancham. We'll start off with the Dhoon and make sure that we get started. We want to make sure that we're on YouTube. So, koi ghare hoy to just double check that we're on YouTube live right now, and so excited. Every month we get to celebrate our Anadi Mahamukta. If you're not making $158,000 per year, but you'd like to, I strongly encourage you to start a bookkeeping business. We'll start with Dhoon and go ahead and make sure that we celebrate Bapashri's blessing that Maharaj has given us in these Anadi Mahamukta. Swami Narayana, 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 Swami Narayana. Sahajanand Swami Maharaj ni jai, Wala Bapashri ni jai. We'll go ahead and kick off. And today in Sud Pancham, as we celebrate, we'll have Ghanshyam Mama with us in spirit as he's traveling today. And we are so excited once again. Tejan Mama, if you could take it away. Swami Narayana Bhagavan ni jai. Anadi Mahamukta Raj Wahala Guru Raj Jata Shankar Bapashri ni jai. Anadi Mahamukta Raj Wahala Abji Bapashri ni jai. Anadi Mahamukta Raj Wahala Swami Hari Charan Das ji ni jai. Anadi Mahamukta Raj Wahala Gopalanand Swami ni jai. Sarve Mukta Mandal Sauruchi Mandal ने साष्टांग दंडवत प्रणाम सहित खूब हेत पूर्वक जय श्री स्वामी नारायण। बापा दाता मोक्ष ना करुणा करी अपार अवनी ऊपर आविया भवसागर कीर्तार अनहद दया दिल धर के गुना न जोया आज कसनी काढ़ी मूल थी हसो रमो कल्याण डरिया ढड़क बापा श्री भक्तों पर करी मेहर समर्थ मुक्त सम किधा अनादि महामुक्तनी पे। स्वामी नारायण भगवान की जय। खूब खूब वाला बापा श्री नी जय। આજે બહુ આનંદનો દિવસ સંવત 2080 આસો સુદ પાંચમ 2080 આસો સુદ પાંચમ બાપાશ્રી પ્રગટ થયા 1938 1938 માં એટલે 142 વર્ષ 142 years બાપાશ્રીના પ્રાગટ્યને થયા। હવે આજે આસો સુદ પાંચમ એટલે આમ તો બાપાશ્રીનું પ્રાગટ્ય ચૈત્ર સુદ પાંચમ અને આજે આસો સુદ પાંચમ એટલે કે બાપાશ્રીની આજે સેમી એન્યુઅલ બર્થડે છે, અર્ધવાર્ષિક બર્થડે. ઇટ્સ નોટ ઓનલી મંથલી બર્થડે બટ સેમી એન્યુઅલ બર્થડે. બાપાશ્રીના પ્રાગટ્યને આજે 142 years 6 months થયા.
નિયમિત રીતે આપણે બાપાશ્રીની મંથલી બર્થડે સેલિબ્રેટ કરવા ભેગા થઈએ છીએ. બાપાશ્રીના ગુણગાન ગઈએ, બાપાશ્રીનો મહિમા ગઈએ. સમય આમને આમ પસાર થતો જાય છે. દિવસો જતા રહે છે, મહિનાઓ જતા રહે છે, વર્ષો જતા રહે છે. હમણાં જ કહ્યું એમ બાપાશ્રીના પ્રાગટ્યને આજે 142 years 6 months થયા. બાપાશ્રીના ચરણોમાં એ જ પ્રાર્થના કે બાપાશ્રી જેમ જેમ આ સમય પસાર થતો જાય છે તેમ તેમ તમારો મહિમા પણ અમારા અંતરમાં હંમેશના માટે વધતો ને વધતો જ જાય. તમારી દયાથી હૃદયમાં એ તો દ્રઢ થયું છે કે આપણા કલ્યાણના દાતા આપણા બાપાશ્રી છે. બાપાશ્રી મળ્યા ત્યારથી જ આપણું આત્યંતિક કલ્યાણ થઈ ચૂક્યું છે. અને આમ આપણે જોઈએ તો સત્સંગમાં મહારાજ નું સર્વોપરી જ્ઞાન પ્રમાણમાં બહુ ઓછું છે સંપ્રદાયમાં. બાપાશ્રીનો એક પ્રત્યક્ષ પરચો છે. બાપાશ્રીના આશ્રિતોને આ સમજણ કેળવવા માટે કોઈ પ્રયત્ન નથી કરવો પડતો, કારણ કે એ બાપાશ્રીના આશીર્વાદ જ છે. બાપાશ્રીએ જેમ કે પોતાની વાતો પહેલા ભાગના 561 શ્લોકમાં 561 જ્યારે સોમભાઈ ભક્ત બાપાશ્રીને પૂછે છે, હે બાપાશ્રી, જીવોનું આત્યંતિક કલ્યાણ થાય અને તેમાં કોઈ વિઘ્ન ન થાય તે બાબત ટૂંકાણમાં કહો. આ વિશે અનેક શાસ્ત્રો લખાયા છે. ઉપાસના માટેના અનેક વચનામૃતો છે. તમામ સદગુરુઓ ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, તેમણે પણ ઉપાસનાની દ્રઢતા માટે અનેક વાતો કરેલી છે, અનેક વાતો લખેલી છે. તો ભગતજી અહીંયા પૂછે છે કે આ આત્યંતિક કલ્યાણ જીવોનું કઈ રીતે થાય એ તમે શોર્ટમાં કહો. ત્યારે બાપાશ્રી કહે છે કે સર્વોપરી ભગવાન અને સર્વોપરી મુક્ત મળ્યા છે. સર્વોપરી ભગવાન, સર્વ અવતારના અવતારી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ એ આપણને મળ્યા છે, અને સર્વોપરી મુક્ત મળ્યા છે. સર્વોપરી મુક્ત એટલે કઈ સ્થિતિ છે? અનાદિ મહામુક્તની સ્થિતિ છે. એ સર્વોપરી મુક્તની સર્વોપરી સ્થિતિ એ અનાદિ મહામુક્તની સ્થિતિ છે. મહારાજ અને એમના અનાદિ મહામુક્તોમાં ફક્ત સ્વામી સેવકપણાનો ભેદ છે. મહારાજ એ સ્વામી છે, એમના અનાદિ મહામુક્તો એ એમના સેવક છે. એ સિવાય જેટલું સામર્થ્ય મહારાજમાં છે એટલું જ સામર્થ્ય એમના અનાદિ મહામુક્તોમાં છે. કોઈ પણ જીવનું વગર સાધને આત્યંતિક કલ્યાણ મહારાજ કરી શકે છે, એમ કોઈ પણ જીવનું વગર સાધને આત્યંતિક કલ્યાણ એમના અનાદિ મહામુક્તો કરી શકે છે. બાપાશ્રીએ સ્પષ્ટ કહ્યું કે અનાદિ મુક્તની સ્થિતિ એક એવી સ્થિતિ છે
જે અનેક જીવોના આત્યંતિક કલ્યાણ કરવા માટે આ લોકમાં પધારે છે. અને સમાધિ પ્રકરણ દ્વારા મહારાજે જ્યારે આ 3 અનાદિ મહામુક્તોને ઓળખાવ્યા, જટાશંકર બાપા, હરિચરણદાસ સ્વામી, અબજી બાપા, ત્યારે સ્પષ્ટ કહ્યું કે આ 3 અનાદિ મહામુક્તોને અમે આ લોકમાં જીવોના આત્યંતિક કલ્યાણ કરવા માટે મોકલ્યા છે. અનાદિમુક્ત સિવાયની બીજી કોઈ પણ સ્થિતિ છે એ પોતાનું અધૂરું હોય તે પૂરું કરવા તથા કસર ટાળવા આવ્યા હોય છે. એક અનાદિ મહામુક્તની સ્થિતિ એવી છે જે જીવોના કલ્યાણ માટે આવે છે. આપણા સર્વના ગુરુ જટાશંકર બાપાશ્રી આ લોકમાં મહારાજે એમને મોકલ્યા છે, તો આપણા જીવોના આત્યંતિક કલ્યાણ માટે મોકલ્યા છે. કારણ કે આ પહેલા આપણું આત્યંતિક કલ્યાણ નથી થયું, અને નથી થયું માટે જ આપણે હજુ આ લોકમાં છીએ. યુગોથી ભટકતા રહીએ છીએ. છેવટે મહારાજ અને એમના અનાદિ મહામુક્તોની અઢળક દયાથી આપણને આ 3 અનાદિ મહામુક્તો મળ્યા. સમાધિ પ્રકરણ દ્વારા એ વાતોમાં વિશ્વાસ આવી ગયો, આપણે એમના આશ્રિત બન્યા, અને હવે એકવાર એમનો આશરો આપણે સ્વીકારી લીધો પછી જે કરવાનું છે એ એમણે કરવાનું છે, અને એ કરી જ રહ્યા છે. અને એટલા માટે જ વાતોમાં અનેક જગ્યાએ એવું આવે છે કે બાપાશ્રી ખૂબ રૂડા આશીર્વાદ બધાને આપતા હોય છે કે જેવા આપણે અહીંયા ભેગા છીએ તેવા ધામમાં પણ ભેગા રહીશું. કોઈ વાર પલંગ પર 5, 7, 8 જણા બેઠા હોય ત્યારે બાપાશ્રી આશીર્વાદ આપે છે કે જેવા આપણે અહીંયા પલંગ ઉપર સાથે બેઠા છીએ એવા મહારાજની મૂર્તિમાં પણ સાથે જ રહીશું. તો આગળ બાપાશ્રી કહે છે સોમભાઈ ભક્તના પ્રશ્નો ઉપર કે જીવોનું કલ્યાણ, આત્યંતિક કલ્યાણ કઈ રીતે થાય તે બાબત ટૂંકાણમાં કહો. ત્યારે બાપાશ્રી કહે છે કે સર્વોપરી ભગવાન અને સર્વોપરી મુક્ત મળ્યા છે તેમને વિશે એક આશ વિશ્વાસ રાખવો, તુલસીદાસજીની પેઠે પતિવ્રતાની ભક્તિ કરવી અને એમને દિવ્ય જાણવા. તુલસીદાસજીની પતિવ્રતાની ભક્તિ મહારાજે વચનામૃતમાં પણ વખાણી. જ્યારે તુલસીદાસજીને કૃષ્ણ ભગવાન દર્શન આપે છે ત્યારે તુલસીદાસજી એમ કહે છે, કહા કહું છબી આજ કી ભલે બિરાજો નાથ. કહા કહું છબી આજ કી ભલે બિરાજો નાથ. ખૂબ શોભાયમાન લાગો છો પ્રભુ તમે, પધારો પધારો મારા નાથ, બિરાજો બિરાજો. અહીંયા નાથ છે એમે ઓળખી ગયા, આજ ભગવાન છે. તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ્ય બાણ લ્યો હાથ. અહીંયા બેસો મારા ત્યાં, પણ અમારું માથું તો ત્યારે જ નમે જ્યારે તમે મને રામ રૂપે દર્શન આપો, કૃષ્ણ રૂપે નહીં. આ પતિવ્રતાની ભક્તિની બાપાશ્રી અહીંયા વાત કરી રહ્યા છે કે તુલસીદાસને દિવ્ય જાણવા અને શ્રીજી અને મોટાના આશ્રિતનો અવગુણ અભાવ ન લેવો. પતિવ્રતાની ભક્તિની વાત તો આવી જ ગઈ. હવે એમ કે છે કે મહારાજ અને મોટાના જે આશ્રિતો છે એમનો ક્યારે અવગુણ અભાવ ન લેવો. જેવું જીવનું અવગુણ એ કરીને ભૂંડું થાય છે તેવું બીજી એકેય વાતે થતું નથી, એમ બાપાશ્રીએ આપણને એમની વાતોમાં કહેલું છે. અને શ્રીજી તથા મોટા સંતના આશરાથી જે પાડનાર છે તેને ઓળખી રાખવા. કહેતા જે ભગવાનના દ્રોહી હોય, બાપાના દ્રોહી હોય, જે ભગવાન અને એમના મહામુક્તો વિશે
આડું અવળું બોલતા હોય એને ઓળખી રાખવા અને તેનો જોગ ન રાખવો, એવાથી આપણે દૂર જ રહેવું. આપણે જાણતા હોઈએ જે કોઈ મહારાજ અને મોટાનો અવગુણ લેતા હોય એવાની સાથે આપણે કોન્ટેક્ટ રાખવો જોઈએ. અને એટલે જ બાપાશ્રીએ કહ્યું કે ઉત્તમ ભગવદીનો સંગ રાખ, ઉત્તમ અભાવે મધ્યમ પણ કનિષ્ઠ તો ક્યારેય સેવવા નહીં, એમ કહ્યું. આટલી વાત સમજે તેને સર્વ સમજાઈ ગયું. મોટા સંતનો એક આ વિશ્વાસ હશે તેની રક્ષા થશે અને બીજા તો ક્યાંય તણાઈ જશે. રક્ષા કોની થવાની છે? જે મોટાના આશ્રિત છે એની. એટલે સંગ કોનો રાખવાનો છે? મોટાના આશ્રિતો. આપણે બધા કોણ છીએ? રુચિવાળા છે એ મોટાના આશ્રિતો છે. આપણે બાપાશ્રીના આશ્રિતો છે. અને માટે જ એકબીજાનો સંગ રાખી બાપાશ્રીના મહિમાની વિશેષ ને વિશેષ વાતો કરવી, બાપાશ્રીના દિવ્ય પ્રસંગોને યાદ કરવા. જ્યારે જ્યારે સમૂહમાં ભેગા થાવ ત્યારે બાપાશ્રીના ગુણગાન ગાવા, બાપાશ્રીનો મહિમા ગાઓ, જેથી કરીને આપણા સૌનું અંગ મજબૂત થાય. આપણે જે કંઈ કરવાનું છે હવે આ લોકમાં યાદ કરવાનું છે. જેને મેળવવાના છે એનો તો આપણે મેળવી લીધું. હવે બસ જેમ આપણે શરૂઆતમાં પ્રાર્થના કરી એમ બાપાશ્રીનો મહિમા અંતરમાં વિશેષ ને વિશેષ સમજાય એ અગત્યનું છે. આપણે વાત કરીએ એમ અત્યારે આપણે બાપાશ્રીની સેમી એન્યુઅલ બર્થડે 142 years 6 months સેલિબ્રેટ કરી રહ્યા છીએ. એની સાથે સાથે આપણો બીજો એક દિવ્ય પ્રસંગ પણ ફક્ત 3 દિવસ પછી જ, આજે આસો સુદ પાંચમ છે તો 3 દિવસ પછી આસો સુદ આઠમ છે. આપણા સૌના લાડીલા અનાદિ મહામુક્તરાજ સ્વામી હરિચરણદાસજી સંવત 1971, 1971. Currently this is 2080. So exactly 109 years ago સ્વામી હરિચરણદાસજી પારીખા મુકામે આસો સુદ આઠમના દિવસે ધામમાં પધારી ગયા. સ્વધામ પધારી ગયા કહેવાય, કારણ કે એમનું ધામ છે. મહારાજનું જટાશંકર બાપા, હરિચરણદાસ સ્વામી, અબજી બાપા, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, એ બધાનું અક્ષરધામ છે. એટલે પોતાના સ્વધામ પધારી ગયા એક્ઝેક્ટલી 109 years ago. થોડીક વાત આપણે સ્વામીની કરી લઈએ, આ વાત નીકળી શકે. સ્વામી બહુ નાની ઉંમરના હતા. ફક્ત 6 વર્ષની ઉંમરે સ્વામી સેવા, પૂજા, ધ્યાન એ બધું 6 વર્ષની ઉંમરથી કરતા. 10 વર્ષની ઉંમરથી સ્વામી મહારાજના મહિમાની વાતો કરતા. 10 વર્ષની ઉંમરે એમને સારું વક્તાપણું આવ્યું હતું. એ વખતે લોકોને ત્યાગી થવાના ઉપદેશો આપ્યા અને એમની અંદર રહેલા સામર્થ્યના લીધે કેટલાય લોકો ત્યાગી થઈ જાય. અને એમાંનો પ્રત્યક્ષ ઉદાહરણ સ્વામીના એક મોટા ભાઈ હતા. સ્વામી એમને ઉપદેશ કરતા કે આ સંસારમાં શું રહેવું છે, આ બધું છોડીને આપણે ત્યાગી થઈ જવું જોઈએ. એવું એમના મગજમાં ધીરે ધીરે ઉતારતા. જ્યારે સ્વામી 14 મહારાજે એમને દિવ્ય રૂપે દર્શન આપ્યા, હરિચરણદાસ સ્વામીને, અને એમને તેડી
અને પોતાની પલાઠી વાળી અને ઢીંચણ ઉપર બેસાડ્યા. પછી સ્વામીએ ઊભા થઈ હાથ જોડી મહારાજના દર્શન કર્યા. ત્યારે મહારાજે એમના માથે 2 હાથ મૂક્યા અને કહ્યું કે તમે હવે સાધુ થઈ જજો. 14 વર્ષના બાળકને અનંત કોટી બ્રહ્માંડના નાથ દર્શન આપીને એમ કહે છે કે તમે હવે સાધુ થઈ જજો. અને સ્વામી એ જ વખતે સંકલ્પ તો કરી દીધો કે આ મારે સાધુ થઈ જવું છે, પણ આગળ પોતાના ભાઈ હજુ બાકી હતા. એટલે ફરી એમના ભાઈને ઉપદેશ આપે છે અને સ્વામીનો ઉપદેશ તો હૃદયની આર પાર ઉતરી જ જાય. એટલે એમના મોટા ભાઈ સાધુ થઈ ગયા અને એમનું નામ પાડવામાં આવ્યું રઘુનાથદાસ, રઘુવીર ચરણદાસ, સોરી, રઘુવીર ચરણદાસ. એ પણ કથા વાર્તા ખૂબ સારી કરતા, બધાને સારા ઉપદેશ આપતા. હવે સ્વામી ને થયું કે હવે મારો સમય થઈ ગયો છે સાધુ થવાનો, મહારાજ મને બોલાવી રહ્યા છે. એટલે સ્વામી આવું કંઈક વિચારે છે ત્યાં તો આ રઘુવીર ચરણદાસ સ્વામી હતા એ દેહ મૂકી ગયા. અને જ્યારે દેહ મૂકી ગયા ત્યારે સ્વામીની ઉંમર હજુ ફક્ત 16 વર્ષની છે. રઘુવીર ચરણદાસ ને મહારાજ ધામમાં લઈ ગયા. પછી મહારાજ હવે હરિચરણદાસ સ્વામીના કુટુંબીઓને દર્શન આપવા માંડ્યા અને એમના માતુશ્રીને પહેલા કહ્યું કે મારે તમારા પુત્રને સાધુ કરવો છે. પછી એમના કાકાને કહ્યું, એમના બધા કુટુંબીઓ હતા એ બધાને જાગ્રતમાં દર્શન આપી અને સ્વામી કહેતા હતા કે અમારે અમને સાધુ કરવા છે. હવે મહારાજ સ્પષ્ટ પ્રશ્ન પૂછે છે કે તમારે રજા આપવી છે કે નહીં? તમે રજા આપશો તો પણ મારે એમને સાધુ કરવા છે, તમે રજા નહીં આપો તો પણ મારે એમને સાધુ કરવા છે. અમે એમને સાધુ કરવા માટે જ આ દેહ ધરાવ્યો છે, માટે રજા આપો તો અમે લેવા આવ્યા છીએ અને તમારા સર્વનું પણ સારું થશે. ત્યારે પછી એમના કુટુંબીજનોએ રજા આપી અને મહારાજે એમને સાધુ કર્યા. હરિચરણદાસ સ્વામી 3 અનાદિ મહામુક્તોને આપણે સૌ જાણીએ છીએ એમ મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા પ્રસિદ્ધ કર્યા. જ્યારે મહારાજે સમાધિ પ્રકરણ દ્વારા હરિચરણદાસ સ્વામીને પ્રસિદ્ધ કર્યા ત્યારે સ્વામીની ઉંમર છે 37 યર્સ. એ પછી સ્વામી બીજા 17 વર્ષ રહ્યા અને 54 વર્ષ એટ ધ એજ ઓફ 54 સ્વામી સ્વધામ પધારી ગયા. તો આજે આ બંને દિવ્ય પ્રસંગો, બાપાશ્રીની સેમી એન્યુઅલ બર્થડે, સ્વામી બાપાની 3 દિવસ પછી અંતર ધ્યાન તિથિ. મહારાજ અને સૌ અનાદિ મહામુક્તોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા સૌની ઉપર ખૂબ ખૂબ રાજી રહે. આવો ને આવો મહિમા વિશેષ ને વિશેષ આપણને સમજાય એવી એમના ચરણોમાં પ્રાર્થના. સૌ મહામુક્તોને અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય, વહાલા બાપાશ્રીની જય. વિવેક. Jai Somnarayan Vala Bapashri Jai, and thank you so much, Teja Mama, as you kick us off here. You know, today being the year, or this year in the Hindu calendar is 2080, and it's Asho Sud Pancham, which is the halfway mark for the birthday of Bapashri, which was Chaitra Sud Nom, or Chaitra Sud Pancham. What am I saying? Right? So 1938, Bapashri was born in the Hindu calendar. And so that's 142 years ago and 6 months. So that's the annual celebration that we're having, not only on the monthly scale. And our prayer to Bapashri is that we are consistently growing our love and our understanding as we have accepted the importance of what Maharaj himself
did in the calendar years of 1954. Well, 1953 and 1954. The end of 1953, beginning of 1954, Bhagwan did a Samadhi Prakaran. And it's essentially a 3.5 month period of time in two mandirs that Bhagwan gave darshan, gave wisdom, gave declaration, and so many divine episodes. And giving us these Anadi Mahamukto. Today, even if we look back all the way to the beginning when Maharaj was, physically in the human form, that there were few people that really truly understood who Bhagwan was as Sarvopari. And Sarvopari means the ever-present, unbegun. There's no end, there's no beginning, eternal, right? So Sarvopari Bhagwan, Swaminarayan on earth, how many people recognized and really knew him as that? And so in Bapashri's Slok 561, Sombhai Bhagat asked Bapashri to give the shortest answer on how to remain without any obstacle for the ultimate salvation. Ultimate meaning that as every human form that we take, our soul has come from another body and is here in this body for a learning experience to be able to connect and be one with God and be one with the true meaning of being free from coming back into the cycle of birth and death. And so the ultimate salvation path, Sombhai Bhagat's asking Bapashri, how can that happen? What's the way? And so Bapashri gave a very straight and simple answer that we've been given: the timeless, eternal, ever-present, ever-powerful Sarvopari Bhagavan Swaminarayan. And he's given us these Sarvopari saints who have been with Bhagavan from the beginning and no end, right? So forever. And as Bhagavan Swaminarayan created these Samadhi Prakaran to introduce, acknowledge, and recognize that these three Anadi Mahamukto have been sent by me for ultimate salvation. So Bapashri's answer was that now it's our job to take the shelter of these divine saints and then have number one, ek ash viswas, right? Meaning that it's complete and unwavering trust and faith, right? In one, not 10. Not, okay, this guy's going to take care of this, or this someone's going to take care of that. No, only one committed, trusting relationship. Ekash Viswas. Two, have bhakti like Tulsidas. And Tulsidas in the time 5, 7, 10,000 years ago, when the Gita and all the ancient Hindu beginnings, right? Tulsidas was such a prominent devotee, and he had an example of this is being so dedicated to just one that Bhagwan came down and blessed him and said, ask for anything you want. And as soon as he saw, Bhagwan came down as Krishna Bhagwan Swarup. And when he looked up and he said, I'm grateful that you've come. The only thing I want is that if you come, the only way that I'm going to bow my head is if you're in the form of Ram Bhagwan. And Ram Bhagwan was his one focus, trusting faith. And so having that and understanding that these are divine souls, okay, that are here, divine powerhouses connected and inside Bhagwan himself, the ability to be in a body and also be in Bhagwan. So how not to fall off the path of ultimate salvation is never finding fault in others. And speaking of that, the number one way that Bapashri said that there's no way that I can help you, right, is if you're finding fault in others. And keeping the highest association, and if not the highest, the medium,
but never the worst association that would say anything about our Sarvopari Bhagavan Swaminarayan and the Anadi Mahamukto, right? That will always keep us in a position to stay on this ultimate path. And also to celebrate 3 days later from today is Asho Sud Atam, or 8th. And that in 1971, 109 years ago, if this year is 2080, 1971 is when Swami Haricharan Das Ji, who was one of the three Anadi Mahamukto that Bapashri or Bhagwan has recognized. And this is an awesome opportunity to remember and look back at Swami Haricharan Das Ji's life, because at the age of 54, he actually passed or this in the next 3 days on Asho Sud Pancham. So to celebrate that and honor and actually cherish that he was one of the Anadi Mahamukta that Bhagwan gave us, right? And so when he was 10 years old, he became such a powerful orator of Bhagwan Swaminarayan's works that he basically was told by everybody, you got to become a saint. And at the age of 14, Maharaj himself had given, divine darshan or glimpse of taking this 14-year-old Haricharan Das Swami and putting him in his lap and telling Haricharan Das Swami, it's time, you should become a saint, right? And then at that age, he became a saint. He had to wait for his older brother to become a saint first, or get married or be able to support or make the plan. So he didn't want to overstep, but his brother became a saint, his older brother, Raghuvir Hari Raghuvir no Hari Raghu Charan, I think that's what it was. But then Haricharan Das Swami became a saint at the mere age of 14 years old, and his family needed to give, generally speaking, to become a saint, you have to have your family's approval. But when asked for Haricharan Das Swami, they said no. You're either going to give him willingly or he's coming unwillingly, but he has to become a saint because those saints at the time were like the whole purpose of my birth was to make sure that I served and had this Anadi Mahamukt be in the divine fold of being a saint. And so it was another 23 years that he was a saint. Until then, Bhagwan hadn't recognized it to the world that this is an Anadi Mahamukt. And so when he became an Anadi Mahamukt, he was 37 years old. Jatashankar Bapa was 15 years old. And if I'm not mistaken, I think Abji Bapa was in his early 50s, 51 or 52. And so today we celebrate this, the half year of Bapashri's birthday that goes all the way back 142 years ago. And we pray as Tejan Mama did for us, is that we be in the shelter, the security, and the growth of our soul for Bapashri into us and protecting us to stay on the path and making sure that we continuously grow our affection and love and honor what Bhagwan has given us with these divine saints. And ultimately, at the end, the saints that Bhagwan has sent came for only one reason, this ultimate salvation. So with that, I'm going to open it back up and ask Thakur Uncle to please unmute and take the mic. Jai Swaminarayan, Vala Bapashri Ni Jai. સૌને ઘણા ઘણા હેતપૂર્વક જય સ્વામિનારાયણ.
આજનો દિન બહુ સરસ આપણે માટે આઠમ પાંચમ અને બાપાનો જન્મદિવસ. વિશેષમાં તો એટલું જ કે પ્રગટ હરિબીન સબ માયા કે દાસ, એટલે પ્રગટ હોના મોક્ષ નહીં નહીં ને નહીં જ. એ પર હમણાં આપણે વાત નીકળી, તેજનભાઈએ કહ્યું કે કારવણના સોમભાઈ ભગતજી એ આપણને એક અને ફક્ત એક રુચિ મંડળમાં એક અને ફક્ત એક અનુભવી સંઘર્ષ ભક્ત કહેવાય, જેને 25 ગુરુઓનો સમાગમ કર્યો પણ દરેક જગ્યાએ પ્રગટને જ હોતે હું આત્યંતિક મોક્ષ. તો આપણને જેને બાપાને વિશે વિશેષ બળ જો આપ્યું હોય તો એમને આપ્યું છે. સમાધિ પ્રકરણમાં તો આપણે ઓળખ્યા, પણ બળ મળે ક્યારે કે આપણને ખરેખર એમના અંગમાં રસબસ કરે તે. એટલે આપણે માટે તો બહુ મોટા ભાગ્ય હતા. કહેવાનો અર્થ એટલો કે વસ્તુ આપણને બહુ અદ્ભુત મળી હતી બાપાની. એટલે બાપાએ આપણને બહુ જ કૃપા અને દયા વરસાવી અને આપણને આ લોકમાં સાચવી લીધા છે. આપણને મોટો માલ મળ્યો છે, ચિંતામણી મળી છે, અને ચિંતામણીને બે રીતે આપણે વાપરી શકીએ. એક તો આપણા આત્યંતિક મોક્ષ માટે, અને બીજું કે આ લોકના સુખ માટે. હવે આ લોકના સુખ માટે જો વાપરીએ તો આપણા માટેથી જન્મ મરણની છાલ ઉતરે નહીં. અને આત્યંતિક મોક્ષને માટે વાપરીએ તો છતે દેહે આપણે અક્ષરધામમાં મહારાજની સમીપમાં, બાપાની સમીપમાં, અબજી બાપાની, હરિચંદ્ર સ્વામીની સમીપમાં અને સર્વે મુક્તોની સમીપમાં આપણે બેસીને અખંડ ભજન ભક્તિ કરીએ. એવું બળ આપણામાં દિન દિન પ્રત્યે વહેતું રહે. આટલો ફરક પડે. અને પ્રગટ હરિબીન સબ માયા કે દાસ, એટલે પ્રગટ વગર મોક્ષ નથી નથી ને નથી. હવે પ્રગટ અત્યારે તમે ક્યાં લેવા જશો? તો અત્યારે તો બાપા છે, જ્યાં સુધી બીજા પ્રસિદ્ધ નથી કર્યા ત્યાં સુધી આપણે એમને પ્રગટપણું માની શકીએ અને એમનામાં આત્મબુદ્ધિ કરી અને એમને પ્રગટ માની ને આપણા અંગને ચોખ્ખું રાખીએ તો આપણે એમ કહી શકીએ કે પ્રગટ છે આપણી સામે. પણ જો ચોખ્ખું ન રાખીએ તો એ પ્રગટપણું કઈ કામમાં આવ્યું નહીં. કરવાનું એક જ છે. એટલે દરેક અવતારો તથા ભક્તો થઈ ગયા તે ખરા, પણ હાલ જે મનુષ્ય રૂપે પ્રગટ પૃથ્વી પર હોય તેની ઓળખાણ થાય, તેમાં હેત થાય તેની આજ્ઞા અનુવૃત્તિ. જોયું? આ બાપાના શબ્દો છે ને જ હું વાંચું છું. પાડે તેમના ગમતામાં વર્તાય. હવે એમના ગમતામાં વર્તવાનું છે. વિચાર કરો કે ખરેખર આપણે એમના ગમતામાં વર્તીએ છીએ એ અંતરદ્રષ્ટિ કરી ને તપાસતા રહેવું. ભૂલ હોય તો સુધારવી, એ આપણી ફરજ છે. જો ભૂલ ન હોય તો એમનામાં આપોઆપ થઈ નખન એમનું ભજન કરવું. વર્તાય તો જ તે આત્યંતિક મોક્ષને યોગ થાય છે. જોયું? એમના ગમતામાં વર્તવાનું છે. બાપાની વાતોની અંદર જે શબ્દો લખ્યા છે બધા, તે શબ્દો ને આપણે આપણા મન અંતઃકરણ ઇન્દ્રિયોમાં રસબસ કરી દેવાના. મળતા વધ્યા તે ગરડા અને ખાતા વધ્યું તે બી, એના જેવું છે. એટલે મોક્ષ, આત્યંતિક મોક્ષના યોગના કૃપાપાત્ર બનવું. કોટી જન્મે, કોટી સાધને, લોકલા, દેહાભિમાન, સ્વભાવ ને વાસના નહીં ટળે. જોયું? એટલે
આપણને મનુષ્યનો દેહ મળ્યો છે તે શેને માટે? તો તે તો જેને મોટા સંતને વિશે દ્રઢ પ્રીતિ છે હશે તેને મોટા સંત અંધકાળે સ્વ સદગુરુનું જ્ઞાન બક્ષિસ તરીકે પ્રેરે છે તેની જ ટળે છે. હવે દેહના અંત સુધી ટકવું જ, અને ત્યારે રહી ગયા તો 1 ઇંચ અડધો ઇંચ ખૂટ્યું તો શું કરીશું? ફરી જન્મ લેવો પડશે. તો અત્યારે આપણે અડધો ઇંચે દૂર નથી રહેવું ને 1 ઇંચે ખોટમાં રહેવું નથી. આપણે તો આપણને એમને આપેલી જે બક્ષિસ મોક્ષની તેમાં આપોઆપ થઈ અને અખંડ એમનું થવું. આપણે આ લોકનું સુખ પાછળ જો પડીશું, આપણી વાસના જેટલી હશે એટલું આપણને અંતરાય ઉભો કરશે. હવે વાસના તોડવી હશે તો વાસના રહિત હરિભક્ત જોડે આપણે રહેવું પડશે. વાસના રહિત હરિભક્ત મળશે તો પછી જ આપણી ઉઠબેસ છે કે વાસનામય હરિભક્ત જોડે હશે આપણી ઉઠબેસ તો આપણું અંગ સુધરવાનું નથી. આપણે આપણું અંગ સુધારવાનું છે. આત્યંતિક મોક્ષ જોઈએ છે. હું આ લોકના જેને કહેવાય ભવસાગર, આ ભવસાગરની અંદર બુડતા બચવાનું છે ને તે બચાવવાવાળા આપણને મળ્યા છે. જો એમાં બચ્યા તો ભવસાગર તરવામાં કોઈ તકલીફ નથી. આપોઆપ આપણી જાતે પણ તરી શકીશું ભવસાગર તો. પણ પહેલું તો ભવસાગરમાંથી બુડતા બચવાનું છે. તો તે મળ્યા છે આપણને, તો તેમનો સમાગમ કરીને આપણું શ્રેય કરી લેવું. મારો આશ્રિત મારે શરણે આવેલો તે દરેક રીતે મારા તુલ્યપણાને પામે છે. જોયું બાપાએ કેવું સરસ કહ્યું, મારો આશ્રિત. આપણે એમના આશ્રિત થઈ જવાનું છે. જે એમના તુલ્યપણાને પામી જઈએ. પણ પહેલા થવું પડે બધું. આ બધું કરવા માટે ઘણી તકલીફ છે. તો વાતો કરે કામ આવતું નથી. એમને જે આપણને બોધ આપ્યો છે, બોધના આકારે આપણું અંગ બને તો આપણા મોટા ભાગ્ય. તો તેના પર વિશેષ ધ્યાન આપવું. પ્રભુના જેવા ગુણ, રૂપ, ગુણ ને ઈશ્વરને પામે છે. જીવ મુક્તના સંગથી મુક્ત રૂપ થઈ બની જાય છે. તો આપણે જીવ છે તે મુક્તના સંગે, તો આપણે તો હવે આત્માનો, આપણે તો એમના થયા ત્યાંથી આપણે આત્મા. એટલે હવે આપણે જીવ નથી, હવે આપણે આત્મા છે. અને આત્માનો સંબંધ મુક્તની જોડે છે. અને મુક્તની જોડે હોય તો આપણને અક્ષરધામમાં છતે દેહે જ બેઠે છે એવો અનુભવ થાય. દરેક માય વિદ્યા ઉદર નિમિત્તની છે. જોયું? ત્યારે આ બધું જે આપણે જીવનમાં જીવીએ છીએ, કરીએ છીએ, બધું કરીએ છીએ, બધી ઉદર નિમિત્તમાં જઈએ છે. તો તેમાંથી નીકળી ને બ્રહ્મ વિદ્યા આત્માના માટે કરવી, આત્માના મોક્ષને માટે કરવી. તો આપણે બ્રહ્મ વિદ્યા ભણવાની છે. માટે જે વિદ્યા ભણવા, અને તે બ્રહ્મ વિદ્યા તે વિદ્યા ભણવા જેવી છે. બ્રહ્મ વિદ્યાના ભૌમ્યા સાચા સંશોધન તે આપણને મળ્યા છે. તો હવે આપણે કરવાનું શું રહ્યું બાકી? એમના થઈને એમની ચરણ સેવામાં આપોપૂ થઈ રહેવાનું છે. કોણ સાચા અને કોણ ખોટા તે ઓળખવાની આપણને ગતિ નથી. તો તે ગતિ તરફ આપણે ધ્યાન આપવું. આપણી ગતિને તે તરફ લઈ જવી. સાચાને ઓળખવા તરફ. ખોટા તો છે જ ખોટા, પણ સાચાને ખોટાની જોડે ખોટા કરી દઈએ તો તકલીફ છે મોટી. પણ જે માણસ સદાવ્રત આપે છે ને સૌને આપે છે, તેનો રહસ્ય એટલો છે કે જાણે અજાણે કોઈ મોટા પુરુષ આવી જાય તો જીવનું સારું થાય. માટે રુચિ મંડળમાં બાપાએ કહ્યું, નમી ખમીને ઘસાઈને ચાલવાનું. જો આપણે ન ચાલતા હોય તો સુધારવા તરફ કોશિશ કરવી, ને ચાલતા હોઈએ તો સાચવવી. આટલું કરવું તો પડશે. દેહ ભાવ જેટલો ઉભો થશે એટલું અંતરાય ઉભો થશે.
રુચિ મંડળમાં. અને એટલો જ મોક્ષમાં પણ અંતરાય ઉભો થશે. જેટલું બને એટલું આપણે અંતરદ્રષ્ટિ રાખી અને લક્ષ્યાર્થ જ્ઞાન રાખી ને આપણા અંગને સાચવી લેવું. કારણ કે કરવાનું તો ઘણું છે. મોક્ષ અને જળ બુદ્ધિજી મોક્ષ પદ ની છે તો કર સંત અસંત નું પારખું. રંગ પિત્ત પણ હો સોનું ને પિત્ત ન હોય એક સરખું. એટલે બધી વસ્તુ દેખાય રૂપાળી. વાતો કરનાર, આજે હું વાતો કરું તો તમે ગોંડા થાવ, કદાચ ના થાવ તો બહુ સારું, મારા મોટા ભાગ્ય માનું છું. પણ ગોંડા થાવ ત્યારે મારે બહુ ચેતવું પડે. ત્યાં મારે હાચવીને ચાલવું પડે. કારણ કે નહીં તો મારું દેહાધ્યાસ ઉભો થઈ જાય, અહમ બુદ્ધિ આવી જાય અને ન કરવાનું કરવા મંડી પડું તો પરિણામ શું આવે? ખોટ મને જાય અને જોડે જોડે તમને જાય. એટલે બહુ જ વિચારો આપણને બાપા મળ્યા છે એટલે ત્યાં આપણે આપણું નજર ચોંટાડી દેવી અને એમના શબ્દો છે, આ બધું બાપાની વાતો બહુ જ વિચારવાની છે. એક કે એક સેન્ટેન્સ બહુ વિચારવાનું છે. વાંચીએ તારે એને ગોખવાનું, ગોખો ના તો એને સમજવાનું, ગોખવા કરતા સમજવાનું એ મહત્વનું છે. અને અંતર ખોલવાનું અને આત્મા જીવ કોટિમ છે તેને આત્મા કોટિમાં લઈ જવાનો. ઇન્દ્રિયો ના દોર્યા ના દોરાઈએ ત્યારે આપણે ખરા બાપાના આશ્રિત થયા. એટલે આપણી ઇન્દ્રિયોને માયાના ભાવમાં ભટકાવા દેવી નહીં. આ તો કરવું જ પડશે. તો જેટલું સુખ છે એ સુખ પણ ઓછું પડે છે. જેટલું સુખ છે એ પણ ઓછું પડે છે. એથી વિશેષ શોધીએ છે. રૂપિયો મળ્યો છે 1.25 લાખનો નફો છે તો પણ આપણને ઓછો પડે છે. 5 લાખનો નફો થાય તોય ઓછો પડે છે. કરોડનો નફો થાય તોય ઓછો પડે છે. આપણી વાસના છે ને એ કોઈ જગ્યાએ સ્થિર થતી નથી. કે હવે અહીંથી અટકો અને જે મળ્યા છે એના ચરણમાં આપોઆપ થઈ જાઓ. નહીં તો બાપાએ કેવું સરસ કહ્યું, ત્રણેય મુક્તો તમે જુઓ. એમની પાસે આપણા જેટલું સુખ હતું? વિચાર કરો, આપણા જેટલું સુખ હતું? તો પણ એમને ક્યારેય મહારાજને ક્યારેય પ્રાર્થના કરી? જાણે શ્રીહરિની સદાય મરજી. શ્રીજી એક ઉપાસ્ય છે નિજતના, નિર્માણીપણું નિજમાં અતિ ઘણું. વિચાર કરો કેવા હતા એ. એવા આપણને મળ્યા છે. આપણું અંગ પણ એ પ્રમાણે જ વારી દેવાનું છે એમનો સંગ કરીને. એટલે રાત દિવસ આપણે અખંડ એમનું જ ભજન ભક્તિ કરવી. બીજે ક્યાંય ભટકાવવું નહીં. કદાચ કોઈક આશીર્વાદ આપે અને કરોડપતિ થાય તો કહી દેવું કે સલામ તમને, હું કરોડપતિ થવા નથી આવ્યો, અબજપતિ થવા આવ્યો નથી. હું આવ્યો છું આત્યંતિક મોક્ષ માટે. અને તે સોમભાઈ ભગતજીની હંમેશા જે જગ્યાએ વાત કરે ત્યાં એક જ વાત કરે કે મારે તો આત્યંતિક મોક્ષ આપે એની જ મારે જરૂર છે. તો જો એ મત પર હતા તો અંતે એમને બાપાનો મેળાપ થયો. અને બાપાએ જેને દેહના અંતે પણ પોતાના કરીને રાખ્યા. તાર વિચાર કરો કે આપણે પણ એવા જ અંગના ને એવી જ સમજણ વાળા, એવું જ નિર્માણીપણું, એવું જ દાસત્વપણું આપણે આપણું પણ કરી દેવાનું છે અને બાપાના કૃપા પાત્ર બનવાનું છે. આટલું કહીને હું અહીંયા મારું વિરામ લઉં છું. તો સૌને ઘણા ઘણા હેતપૂર્ણ જય સ્વામિનારાયણ. ઓકે, વી ગો હેડ. Thank you, Tucker. Uncle, so awesome always to remind us some of the very key things that Tucker Uncle just talked about was we're given Chintamani,
Okay, and then that's basically any wish you can think of, you can make true, or kind of like a genie that comes out of a bottle and says, okay, what do you want? And we have the opportunity to use those wishes, use those powers for our ultimate salvation, atyantik kalyan, or for the joys of this body and this life, this short period of time that we have on earth in this body. And so choosing the second, it keeps us stuck. If we choose to enjoy and whatnot, our life continues to have to go back into another body, a life of living and dying, birth and rebirth. And so, how do we value Bapashri's favored ways? Right, that's his inner desires. Like, how can we know what he's thinking, right? And Bapashri gives us so many examples of making sure that we can choose to keep checking on ourselves, and how much desire do we have for him and his addiction versus an addiction for something, eating this or going there or having, more of what, the things that we could all get addicted to. But how addicted are we to Bapashri himself? And turning our soul free to be able to connect with God and his ever present saint, right? And focus on the best direction by God himself. So, who else would know who the right person is to follow and submit but God himself? Who else would know who will give the ultimate gift to us in making sure that our soul gets fully, deeply, and dearly connected to Bhagavan Swaminarayan himself? And so Bhagavan Swaminarayan did that, and he gave us these Anadi Mahamukta. He's given us this opportunity. We have won the lottery. But Bapashri says, sometimes it's in the hand and it just slips away. How do we make sure that we hold on tight? And with Gansham Mama always telling, the value, and with Dejan Mama expressing the love, and Thakur Uncle always bringing the intense focus that we get to learn from these, high souls that are connected to Bhagwan and his divine eyes saint. So keeping this association gives us the opportunity to continuously grow ourselves and make sure that our path stays solid and strong and focused for the Anadi Mahamukt that have been given to us. And so with that, Hit Purvak Dandvat Sahit, Jai Shri Swaminarayan, and we look forward to having you together with us on the next celebration. And with that, we're going to end our monthly celebration. And Jai Swaminarayan, Hit Purvak Dandvat Sahit, Jai Swaminarayan, Vala Bapashri Ni Jai.